नमस्कार, स्वागत है आपनो लोकमंच में। लोकमंच में आज बात करीशू जातिगत जनगणना की, कारण के तमे जुओ के छेला केटलाक दिवसों थी चर्चास्पद मुद्दो बन्यो छे। खास तो बिहार सरकारे जाति आधारित वस्ती गणतरी करी अने एना आंकड़ा जाहिर कर्या, अने त्यारबाद बिहार बाद हवे गुजरात में पण एवी मांग थई रही छे के जातिगत वस्ती गणतरी थवी जोईए। गुजरात में कांग्रेस द्वारा आ मांग करवामां आवी छे। आम आदमी पार्टीए पण जातिगत वस्ती गणतरीनी मांग करी छे अने जाति आधारित वस्ती गणतरी थवी जोईए एवुं स्पष्टपणे कांग्रेसनुं मानवुं छे। अमित चावड़ाए कह्युं छे के मुख्य प्रवाहमां समाज लावा माटे जे सतत लड़ाई चाली रही छे एना माटे खूब ज उपयोगी छे अने बिन अनामत वर्गना लोकोने वस्ती गणतरीथी फायदो थशे तेम पण कांग्रेसनुं मानवुं छे। कांग्रेसनुं मानवुं छे के अंग्रेजोना शासनकाळथी जाति आधारित वस्ती गणतरीना आंकड़ा मळे छे, जेनी जेटली वस्ती ए मुजब भागीदारी होवी जोईए एवी कांग्रेसनी स्पष्ट मांग छे। અને સવાલ એ થાય કે માની લો કે જાતિ આધારિત જે ડેટા જાહેર થાય તો શું માનવું છે કે એનાથી સમાજમાં જે અસમાનતા પ્રવર્તી રહી છે અસમાનતા દૂર થશે? કારણ કે કોંગ્રેસ એમ કહે છે કે જ્યારે કોર્ટમાં આ મામલો ગયો અને કોર્ટમાં જવા છતાં જાતિ આધારિત વસ્તી ગણતરી રોકવામાં નથી આવી, કારણ કે જાતિ આધારિત જે વસ્તી ગણતરી છે એને લઈને એક રિપોર્ટ જે રજૂ કરવામાં આવ્યો હતો, સુપ્રીમમાં માંગ કરવામાં આવી કે આ રોકવામાં આવે, પણ સુપ્રીમે એ અરજીને નકારી કાઢી છે, રિપોર્ટને નકાર્યો છે અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે સ્ટેટની પોતાની પોલિસી પર અમે રોક લગાવી ન શકીએ, આવી સ્પષ્ટ વાત કરી છે। એટલે એક માર્ગ મોકળો થયો છે અને કોંગ્રેસે કહ્યું છે કે અમારી સરકાર બનશે તો આખા દેશમાં જ્ઞાતિગત ગણતરી કરવામાં આવશે। તો કેટલી જરૂરી છે જાતિગત જનગણના, આ મુદ્દે ચર્ચા કરવી છે લોકમંચમાં। મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિન બેંકર, મારી સાથે છે। અશ્વિનભાઈ, સ્વાગત છે આપનું। નમસ્કાર। સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે છે। નિકુલજી, આપનું પણ સ્વાગત છે। નમસ્કાર। રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી, પ્રશાંતભાઈ આપનું પણ સ્વાગત છે। અશ્વિનભાઈ, સવાલ એ થાય છે કે બિહારમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ, તેના ડેટા પણ જાહેર કરવામાં આવ્યા, સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી કે આની પર રોક લગાવવામાં આવે, સુપ્રીમ કોર્ટે કહ્યું કે જે ખાસ સ્ટેટની પોલિસી હોય એની પર રોક ન લગાવી શકાય અને એને માન્યતા મળી, માની લો કે હાલાકી સુનાવણી તો બાકી છે, પણ આપનું શું માનવું છે કે શું થવી જોઈએ? ભારતીય જનતા પાર્ટી આનો વિરોધ કરી રહી છે, ક્યાંક આરએસએસ વિરોધ કરી રહ્યું છે, પ્રયત્ન કરી રહ્યું છે, કેમ થવી જોઈએ? ભારતીય જનતા પાર્ટીએ કોઈ જગ્યાએ વસ્તી ગણતરી થાય, કાસ્ટ પ્રમાણે થાય એનો વિરોધ કર્યો જ નથી। માત્ર વિરોધ વાત આટલી જ છે કે એના આંકડાઓ પબ્લિકલી જાહેર ના થાય। આ મુદ્દો 2051 માં વસ્તી ગણતરી થી ત્યારે પણ જે તે સરકારોએ આ નિર્ણય લીધો હતો, કારણ કે જાતિની વાતો કરીએ તો જાતિ ગુજરાતની અંદર કોળી સમાજની જાતિ એ બક્ષી પંચમાં આવે છે અને ઉત્તર પ્રદેશમાં એ અનુસૂચિત જાતિમાં આવે છે, અને એક સમાજો જે છે અહીંયા બક્ષી અનુસૂચિત જાતિમાં આવતા હોય તો કોઈ જગ્યાએ બક્ષી પંચ કે જનરલ જાતિમાં આવે છે। તો એ જાતિગત જનગણના વિષય સ્ટેટનો છે અને સ્ટેટ કરે તો એમાં કોઈને વાંધો વિરોધ છે જ નહીં, ભારતીય જનતા પાર્ટી ક્લિયર માને છે। એમાં કોંગ્રેસે ભ્રમિત કરવાની કે માંગ કરવાની જરૂર જ નથી। વસ્તી ગણતરી 2011 ની પણ જાતિ આધારિત થઈ હતી, પરંતુ એના આંકડા જાતિઓના જાતિઓમાં વિઘટન ન કરે, ભેદભાવ ઉભો ના કરે, સમરસતા ના તોડે, એટલે પબ્લિકલી નહોતા કર્યા। જાતિ આધારિત જે પણ કઈ ડેવલપમેન્ટ કામો કરવાના હોય કે કોઈ સરકારી યોજના કરવાની હોય તો સક્ષમ અધિકારીને એ સેન્સેક્સના આંકડા જોવાની સત્તા આજે પણ છે। એટલે જાતિગત જનગણના થાય એનો વિરોધ ભાજપે કદી કર્યો જ નથી, પણ એને એ કુંબડાને સામાજિક સમરસતા લાવવા માટે આ દેશમાં સંતો મહંતો સાધુઓએ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કરીને હિન્દુત્વના દેશના આધારે પણ જાતિઓને તોડી છે અને આજે દેશ એક સારા વાતાવરણની અંદર એક થઈ રહ્યો છે, ત્યારે એ ગુમડું એક સરસ મજાની મટુકવાની મીઠી ખુજવા લાવી રહી છે, ત્યારે આ કોંગ્રેસ અને એના જ દળો એ પાંચ પાંચ ગતથી એ ગુમડાને ખોતરી અને ફરી જાતિગત જાહેરાતો કરી, જો ડેવલપમેન્ટ કરવું અલગ બાબત છે અને જાતિગત જાહેરાતો કરી સમાજમાં વિઘટન આજે બિહારમાં ચાલુ થઈ ગયું છે। મારા સમાજની જાતિ તમે ખોટી ગણી છે, વસ્તી ખોટી ગણી છે, એમાં વિઘટન ચાલુ થઈ ગયા છે,
એ વિઘટન કરવું પાપ છે. કોંગ્રેસ વિકાસની રાજનીતિને માં ટકી નથી શકતી, એટલે જાતિ આધારિત રાજનીતિ જાતિઓમાં તોડવાની પણ દેશ નુકસાન. ચલો બિલકુલ ડોક્ટર નિકુલ પટેલ, તમે જે આ વિઘટન ઉભું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો કારણ કે તમારે કંઈક મેળવવું છે, અને એને લઈને તમે આ જાતિગત જે વસ્તી ગણતરી છે એને તમે સમર્થન આપી રહ્યા છો. બિહારમાં આંકડા જાહેર થયા છે, ગુજરાતમાં થવા જોઈએ એવી માંગ છે, ત્યારે સવાલ એ છે કે આનાથી શું ફાયદા થઈ શકે જેથી તમારી આ માંગ પ્રબળ બનતી જાય છે દિવસે ને દિવસે? સૌ પ્રથમ તો હું આને એવી રીતના કહીશ કે આજે ભારતીય જનતા પાર્ટીએ મહિલાઓને આરક્ષણ આપ્યું, શું કામ આપ્યું? પ્રતિનિધિત્વ માટે આપ્યું ને, કારણ કે આપણે આ દેશની અંદર જોઈએ છે કે પુરુષ છે, મહિલા છે અને જે ટ્રાન્સજેન્ડર છે, તો એ લોકોને બી પ્રતિનિધિત્વ મળી રહે એના માટે ખરડો લાવીને આજે હવે એવું કહે છે કે આ ના થવું જોઈએ. તમે દેશનો મૂળભૂત કાયદો જુઓ તો દરેક લોકોને પ્રતિનિધિત્વ મળી રહે એના માટે રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટ 1951 છે. તો આજે જ્યારે દેશની વસ્તી આધારિત, ત્યારે તમે જોયું હશે કે અનુસૂચિત જનજાતિને 7% હતું અને અનુસૂચિત જનજાતિને 14% હતું, તો એમની જે વસ્તી હતી એના આધારે તેમને રિઝર્વેશન આપીને સમાજના મૂળભૂત પ્રવાહમાં એમને લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. હવે આજે એક સમાજ, આજે આપણે આટલા વર્ષો વીતી ગયા પછી, આઝાદીના વીતી ગયા પછી સામાજિક દ્રષ્ટિકોણથી જોઈએ તો બધા અલગ અલગ જગ્યાએથી લોકો શહેર તરફ વળી રહ્યા છે અને અલગ અલગ જાતિના લોકોનું કેટલું પ્રમાણ છે, કેટલો વસ્તી છે એની ગણતરી થાય તો એમનું કેટલું પ્રતિનિધિત્વ આપવામાં આવે એના માટેની ચર્ચા થાય. તો રિઝર્વેશનના જે મુદ્દા છે એની અંદર બી ઘણી બધી ચર્ચાઓ થશે, એના અંદર બી ઘણા રિફોર્મ્સ આવશે. એટલે જ આજે કોંગ્રેસ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ જે લોકોનું પ્રતિનિધિત્વ છે, જે લોકોની વસ્તી વધારે છે એમને એમના વસ્તી આધારિત હક મળવા જોઈએ, એમના વસ્તી આધારિત પ્રતિનિધિત્વ મળવા જોઈએ. પરંતુ આજે જે મૂળભૂત વાત છે તો એ લોકોના હક અધિકાર આપવાની વાત છે. આમાં કોઈ પણ જાતના રાજકીય ફાયદા કે ગેરફાયદાની વાત નથી, પરંતુ આમાં મૂળભૂત જે લોકોને ફાયદો પહોંચાડવાની વાત છે એને અમે સપોર્ટ કરી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા બે ધારી વાતો કરે છે. મેં કીધું એ પ્રમાણે મહિલા આરક્ષણ આપવું છે, પણ જાતિગત આધારિત જે જનગણના છે એમને જે લાભો આપવાના છે એની વાત માટે ના પાડે છે. તો આ જ વસ્તુ તફાવત છે અમારા અને ભાજપ વચ્ચે. બિલકુલ, પણ સવાલ એ છે કે માની લો કે જેની વસ્તી ઓછી છે એની ભાગીદારી ઓછી થાય તો એ જૂથને ક્યાંક અન્યાય નહીં થાય નિકુલભાઈ? ના, હું એ સી આમાં જે જનરલ કેટેગરી છે, સી અમિતભાઈ ચાવડાનો તમે જો પ્રતિક્રિયા સાંભળશો તો જનરલ કેટેગરી લોકોનું એક કેટેગરી બનશે, એના પર એનું જે ટોટલ સ્ટ્રેન્થ હશે એ હંમેશા બીજા કરતા વધારે થશે એવું એમનું કહેવું છે. અને આજે આપણે જોઈએ છીએ કે ઓબીસી ના અનામતની વાત આવે તો આપણે 27% સુધી મર્યાદિત થઈ ગયા હતા, પરંતુ એને જો વસ્તી આધારિત અને જનતા શું કહેવાય કે જે જાતિ આધારિત કરવામાં આવશે તો એ આખું એક બલ્ક બનશે અને બલ્કના આધારે એમના લાભો બી વધશે અને EWS જેવા જે લાભો છે એ બી એમને મળવા પાત્ર થશે. તો હાલ તો એટલું જ છે કે ભાઈ જે બી જનગણનાની જરૂર છે એ પ્રમાણે કરવામાં આવે. બિહારે શરૂઆત કરી છે, ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા એની માંગણી કરવામાં આવી છે. બિલકુલ પ્રશાંતભાઈ, સવાલ એ છે કે જાતિ આધારિત વસ્તી ગણતરીની જે ચર્ચા ચાલે છે, ખરેખર સમજવાની બાબત એ છે કે આની રાજકીય ગણિત શું છે? કારણ કે કોંગ્રેસ એમ કે છે કે અમે સત્તા પર આવીશું તો આખા દેશમાં આ પ્રમાણેની ગણતરી કરીશું, ભાજપ RSS એનો વિરોધ કરી રહ્યું છે અને સુપ્રીમે કહ્યું છે કે પોલિસી જો સ્ટેટની બનતી હોય તો એમાં અમે રોક લગાવી ન શકીએ. ખરેખર આ રાજકીય ગણિત સમજવું હોય આનું તો કેવી રીતે સમજી શકાય પ્રશાંતભાઈ? આમ તો છેલ્લા એક દાયકામાં લગભગ બધી પરિસ્થિતિ બદલાઈ, પણ પહેલા આને જાતિ જ્ઞાતિના વાડામાં જયારે વેચાયું હતું એટલે અત્યારમાં કેવું, ભાજપને ભીતિ કે ભય ન હોય પણ એક ટ્રેડિશનલ વોટ બેંકની દ્રષ્ટિએ તમે જુઓ તો ખામ થિયરી બની, ખાલી ભલે ગુજરાતમાં બની પણ આખા ભારત દેશમાં SC ST OBC માઇનોરિટી એટલે લગભગ 71% વસ્તી એક કોંગ્રેસ ફેવરમાં એક સમયમાં હતી અને સવર્ણ વર્ગ માટે ભારતીય જનતા પાર્ટી બની હતી 1980 થી જ્યારે બની, અને પછી એમ કહેવાતું કે સવર્ણ વર્ગ વધારે આમાં ઇન્ફ્લુઅન્સમાં આવ્યો છે BJP ના. તો એ બે જે મોટા ભેદભાવ હતા કે સવર્ણ વર્ગની વોટ બેંક BJP ની, બાકી બધી કોંગ્રેસની, અને એટલા માટે ક્યાંક રાજકીય ગણિત ચાલુ થયા કે આ કોનો આ કોનો આ કોનો, અને એટલા માટે પછી જાતીય જનગણનાને ક્યાંક દબાવવામાં આવી હતી. હવે જાતીય જનગણના જરૂરી એટલા માટે છે કે તમે જુઓ તો કેટલી જીસકી જીતની હિસ્સેદારી ઉસકી ઉતની ભાગીદારી, આ રાજકીય ભાગીદારીની વાત જ નથી, આ સમાજની ભાગીદારીની વાત છે. અત્યારે પેનલના ત્રણેય અને ઇન્ક્લુડિંગ યોરસેલ્ફ દિલીપભાઈ, આપણે ચારેય જણા એક અનામતમાંથી આવીએ છે. હું ઓબીસી છું, બેંકર સાહેબ છે, નિકુલભાઈ બી છે, ક્યાંકથી રિઝર્વેશનમાંથી આવે છે.
આપણો સમાજ કેટલો ઉન્નત વર્ગમાં છે. ક્રિમિનલિયર શબ્દનો આપણે જો બહુ ડીપ જઈએ અંદર તો આપણે કેટલા ઉન્નત વર્ગમાં છીએ, આપણે કેટલા આપણા સમાજની કેટલી ઉન્નતિ કેટલી પ્રગતિ કેવી રીતે થઈ છે આર્થિક રીતે સામાજિક રીતે બીજી કોઈ રીતે, ત્યાં અનામત એનો બહુ મોટો રોલ પ્લે કરે છે. અને અનામત તો ક્યારનો, અત્યારનો આજકાલનો તો છે નહીં, બંધારણીય અધિકાર છે. જયારે કોન્સ્ટિટ્યુશન 1950 બન્યું છે ત્યારથી આ અધિકાર આપવામાં આવેલો છે. હવે એ અધિકાર તમે રાતોરાત તો પૂરો નહીં કરી શકો ને, અનામતને નહીં ડામી શકો. તો જે અનામત જ આપેલું છે એની અંદર પણ જો ભાટા પડી જાય અને કેટલાય લોકો વંચિત રહે તો વંચિત રહે અને એ આખો સમાજ ક્યાંક ને ક્યાંક પાછો પડતો જાય એને મુખ્ય ધારામાં લાવવા માટે એનું એક નાનકડું ઉદાહરણ મારે એટલે આપવું છે. મેં ગઈ વખતે પણ આપ્યું હતું ને અશ્વિનભાઈ મારી સાથે આ મુદ્દાની ડિબેટમાં 2-3 વાર ભેગા રહેલા છે કે 100 સ્ટુડન્ટનો ક્લાસ હોય, અત્યારે 27% અનામત પ્રમાણે 27 જ ઓબીસી સમાજના દીકરા દીકરીઓને એડમિશન મળે છે. આજ અનામત 27 ની જગ્યાએ 40-45% થાય અને અનામત 50%થી વધારે વધારી જ શકાય, કોઈ સવાલ. તમિલનાડુ મહારાષ્ટ્ર આંધ્રપ્રદેશ કેરળમાં 50% ક્રોસ કરી ગયું છે, એ સુપ્રીમનો નિયમ છે, આપણે બી એને માથે ચડાવીએ છીએ. પણ અનામત જ્યાં સ્પેસિફિક જગ્યાએ સ્પેશિયલ કેસ માટે વધારવું હોય તો વધારી શકાય. તો આજ 27% અનામત 45-50% જો ક્રોસ થઈ જાય તો જે ઓબીસીના માત્ર 27 દીકરા, હવે માનો કે એ દીકરા ડોક્ટર એન્જિનિયર બને એડમિશન લઈને અથવા સારી જગ્યાએ સાયન્સ મેં કે ગમે તેમાં જાય અને પછી આગળ જઈને ભણે, એટલે એમની 2 પેઢીને તારે. આપણે એક જૂનું સૂત્ર હતું કે એક સરકારી નોકર એની આવનારી 2 પેઢીને તારી શકે છે, સારી રીતે ભણાઈ ગણાઈ શકે છે, સારી કેળવણી આપી શકે છે, સારા સંસ્કારો એને સિંચન થાય એમાં, અને ક્યાંક આર્થિક રીતે થોડું મજબૂત થાય તો એ 2 ઘરને તારે, એક કુટુંબને તારે, એવું કહેવાય છે. તો એ 27ની જગ્યાએ 50 સ્ટુડન્ટ એટલે 23 નો જે વધારો થયો એ 23 ધીરે ધીરે આખું વટવૃક્ષ બને. આ જ રીતે ક્યાંક ને ક્યાંક જાતીય જનગણના એકબીજાની આખી ચેન બનીને હેલ્પફુલ થાય એટલા માટે બહુ જરૂરી છે. હવે અગેન આની ઉપર જો આ જાતીય જનગણનાને ક્યાંક ને ક્યાંક રોક લાગી, ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ એવો પ્રયત્ન કર્યો, કારણ કે એ બી બહુ ક્લિયર હતું કે સવર્ણ વર્ગ એમની એક ક્લીન વોટ બેંક છે અને આ બધું જો થાય તો એક બ્લાસ્ટ થઈ જાય. ક્યાંક બને ઓબીસી ને એવું થાય કે અત્યારથી ભાજપે દબાઈ રાખ્યું હશે અને એટલા માટે આ મુદ્દો મોટો બને પોલિટિકલ, ભાજપને ક્યાંક નુકસાન પણ થાય અને એમનું નુકસાન સ્વાભાવિક છે આમાં, તો એની ભીતિ ના હોય પણ એ જે ફાટો પડ્યો છે પહેલેથી એના હિસાબે ભાજપને એવું હોય કે જાતીય જનગણના બીજી કોઈ રીતે 1931 જે પહેલી જાતીય જનગણના થઈ એની પહેલા 1851 થઈ. અંગ્રેજો કેમ કરતા હતા? એડમિનિસ્ટ્રેટિવ પર્પઝ થી, કારણ કે અંગ્રેજોને તો શું હતું, એમના સિવાયના બધા દેશની ઉપર એમણે તો ચડાઈ કરી હતી, એટલે ગુલામીની અંદર એ લોકોને કેટલું આપી શકાય જો જનગણના થાય તો, અને એમને શું રોટલો નાખી શકાય, શું બીજા લાભ નાના મોટા આપી શકાય, એ જે સેલ, કારણ કે આપણી અત્યારની સ્ટ્રક્ચર જે છે એ પણ યુરોપિયન સ્ટ્રક્ચર છે. આપણું જે આખું ફેડરેશન જે સ્ટ્રક્ચર છે, આપણા જેટલા બી રૂલ્સ છે બ્રિટિશ રૂલ્સ પ્રમાણે હજી આપણે ચાલીએ છીએ, તો એ કયા સમાજને કેટલું આપીએ તો એની ઉન્નતિ થાય, એને કંઈક નવું મળે. ગુલામી અલગ વસ્તુ હતી, તો 1931 પછી થઈ નહીં, 51 પછી ક્યાંક એને એટલે ડામવામાં આવી હતી કે એ વખતની જરૂરિયાત નહોતી. એ વખતે જરૂર હતી કે જે વ્યક્તિ જેટલી કેપેસિટીથી આગળ વધે એને સરકાર તરફથી એટલા લાભ મળતા જતા હતા. પહેલા એક દેશને ઉભો કરવાનો, ઇમારત ચણવાની હતી, ખુલ્લું ખેતર હતું એની ઉપર ઇમારત ધીરે ધીરે ચણાઈ, હવે આ વસ્તુની એક માંગ બની છે. બિહારે ચાલુ કર્યું છે, હજી અચ્છા હવે મોટો કેચ હવે ચાલુ થાય છે. જાતીય જનગણના કયા આધાર પર કરી, કઈ મેથડ થી કરી, આની પાછળની મેથડ શું છે? કારણ કે બિહારમાં રહેતા રવિશંકર પ્રસાદ એવું કહે છે કે હું બિહારમાં રહું છું પણ મને તો કોઈ પૂછ્યું જ નથી, મારો તો કોઈ સર્વે જ નથી થયો. એમ અમે પૂછીએ છીએ પોલિટિકલમાં, તમે બધા વાત કરો છો આવડી આમ કર્યું તેમ કર્યું. અમે જેમ કે એક સમયમાં એવું કહેતા કોઈક નેતા કે હવે મારે રાજકારણમાં જોડાવું નહીં, એનો સર્વે ચાલે છે, એટલે સર્વે કરવા માટે રાજકીય વ્યક્તિને તમે કોઈ પૂછ્યું જ નથી. આજ સુધી મને કોઈ સર્વેનો ફોન મારા છેલ્લા 5-7 વર્ષના વિશ્લેષકના ઇતિહાસમાં એક સર્વેનો ફોન કોઈનો આવ્યો નથી કે આમાં પ્રશાંતભાઈ એવો પણ નહીં આવ્યો ને પ્રશાંતભાઈ કે અમે તો નેતા નક્કી કરીએ છીએ, સ્થાનિક જનતા શું ઈચ્છે છે એની સેન્સ લઈને અમે નેતા નક્કી કરીએ અને મેન્ડેટ આપીએ છીએ, કોણ કોને પૂછે છે? એટલે એ જ છે કે સર્વે કઈ મેથડથી કર્યો છે. જાતીય જનગણનાની બીજો વાત હોય તો હવે મને એવું લાગે છે કે આને હવે ટેકનિકલી આપણે ડીપમાં જઈને બહાર કાઢવું પડે કે વસ્તી ગણતરી કરવી એ જો સરકારનો પહેલો હક ફરજ છે પહેલી કે દેશની વસ્તી કેટલી, તો તમે વસ્તી ગણતરી તો કરો જ છો, તો એના આધારે તમારે જાતીય જનગણના કરવી, એટલે ડેટાનું ઓવરલેપિંગ, ડેટાનું ડુપ્લિકેશન આ બધું તો ક્યાંક ને ક્યાંક થઈ જ રહ્યું છે. તો એને માત્ર ફિલ્ટરાઇઝેશન કરવાનું છે. આજના જમાનામાં ફિલ્ટરાઇઝેશન કરશો તો બી ઓટોમેટિક મળી જશે, આમાં રોક લગાવી વિરોધ કરવો એનો પ્રશ્ન જ નથી આવતો. આપણું છેલ્લું સેન્સસ 2011 વસ્તી ગણતરીનું છે, એના પછી નવી વસ્તી ગણતરી જો હવે આપણે કરવી હોય આજની તારીખમાં, અત્યારે રેન્ડમ આંકડો 142 કરોડનો આવ્યો છે. હવે વસ્તી ગણતરી આજથી ચાલુ કરવી હોય, બધા પાસે આધાર કાર્ડ છે લિંકેજ છે, બેંકના અકાઉન્ટ છે લિંકેજ છે, તમે 80 કરોડને રાશન આપો છો એના આંકડા તમારી પાસે ક્યાંક ને ક્યાંક છે,
તો આ બધાનું નાનું નાનું ફિલ્ટરાઇઝેશન જો કેટેગરી વાઇઝ કરી આવે અને પ્રોપર વસ્તી ગણતરી થાય અને એની અંદર કેટેગરીનું ક્લાસિફિકેશન થઈ જાય તો જાતીય જનગણના બહાર આવી જશે. એમાં આટલું બધું પેનિક થવાની જરૂર જ નથી. ફિલ્ટરેશન તો ઓલરેડી અશ્વિનભાઈ થઈ રહ્યું છે અને જે પ્રમાણે પ્રશાંતભાઈએ કહ્યું કે કદાચ ડિટેલમાં થોડી વાત બહાર આવે તો પણ વાંધો શું હોય શકે, જેટલી વસ્તી હોય તે મુજબની ભાગીદારી હોવી જોઈએ. બીજું કે અસમાનતા જે સમાજમાં પ્રવર્તી રહી છે, અસમાનતા આનાથી દૂર થતી હોય તો વાંધો શું છે? કેમ તમે એમ માનો છો કે આને લઈને જાતિ જાતિ વચ્ચે ભેદ ઉભા થશે? દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીએ જાતિગત જનગણના થાય એનો કોઈ જગ્યાએ વિરોધ કર્યો હોય તેવા મને દાખલા બતાવો. ભાજપ શું કહે છે? અને જો 2051માં 2048માં તો સેન્સેક્સ નો જે કાયદો બન્યો એક્ટ, એમાં એવું કહેવામાં આવ્યું હતું કે પબ્લિકલી એને જાહેર નહીં કરવા. 2048ની વાત, 2051માં પણ એ વાત આવી, 2011માં પણ જાતિ આધારિત જનગણના થઈ છે જ. એટલે કોઈએ વાંધો વિરોધ ભાજપે કર્યો છે એ વાત કરવી, તો પછી જાતિવાદને ઉત્તેજન કોણ આપે છે? અશ્વિનભાઈ, જાતિવાદને ઉત્તેજન કોણ આપે છે? હવે હું તમને કહું છું, ભાજપ ઉપર આક્ષેપ થતો હતો કે હિન્દુ અને મુસલમાનની જાતિવાદી ભડકાવે છે. ના, હિન્દુ મુસલમાનની વાત નથી, જાતિ જાતિની વાત છે. હિન્દુની વાત છે, હિન્દુ મુસલમાનનો જવાબ દો. એ તો આજે જાતિવાદી રાજકારણ એ કોંગ્રેસ અને એલાયન્સ પ્રધાનમંત્રી ઓબીસી જ્ઞાતિમાંથી આવે છે, રાષ્ટ્રપતિ દલિત સમાજમાંથી આવે છે, અત્યારના હાલના રાષ્ટ્રપતિ છે એ ક્યાંક આદિવાસી સમાજમાંથી, આવું તો ગાય વગાડીને તમે ભારતીય જનતા પાર્ટી કહે છે તો કેમ કહીએ છે? સાંભળો, કેમ કહીએ છે? આજે મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં નરેન્દ્રભાઈ હતા ત્યારે આપણે કોઈએ વિષય નહોતો લીધો. અનેક વાર એવી વાતો આવે છે કોંગ્રેસ દ્વારા કે બક્ષી પંચ કે દલિતોને કે આદિવાસીઓને ભાજપ અન્યાય કરે છે. હમણાં જ વાત થઈ ને કે ભાજપ એટલે સવર્ણની પાર્ટી. અરે ના, ભારતીય જનતા પાર્ટી સૌની પાર્ટી છે અને એટલા માટે પ્રદર્શિત કરી રહ્યા છીએ કે ભાજપમાં અમારી બેન, અમારા શ્રેષ્ઠ નેતા એ અનુસૂચિત જનજાતિમાંથી મહિલા પણ હોઈ શકે, દલિત પણ હોઈ શકે. અને વડાપ્રધાન તમે કહો છો એટલે અમે કહીએ છીએ કે બક્ષી પંચ. ના ના, ભાજપ કહે છે એટલે અમે કહીએ છીએ. અમે પહેલા વડાપ્રધાન શ્રી એમના કોંગ્રેસે કીધું, બીજા પાર્ટીએ કહ્યું, એટલે અમારે કહેવું પડે છે કે એઝ યુઝ્યુઅલ મેરિટ ના આધારે એ આવ્યા છે, પણ આવ્યા તો બક્ષી પંચ સમાજમાંથી. એટલે મૂળ વિભાવના છે કે 50% મેરિટ સુપ્રીમ કોર્ટે કહ્યું, અને મેરિટ પણ જોઈએ અને કાસ્ટ ની આધારિત આંકડા પણ જોઈએ, પરંતુ એને જાહેર કરી આ દેશને શું વિકાસની નીતિ પર ના લઈ જઈ શકીએ કે જાતિના આધારિત? અરે કોંગ્રેસ તો જાતિ આધારિત રાજકારણ માટે માહિર છે, એટલે એમાં અમે કઈ કશું કહી નહીં શકીએ. અમારે તો ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રવાદ અને વિકાસવાદને આગળ વધારવો છે, એમાં દલગત નુકસાન થાય તો ભોગવવાની તૈયારી છે. હિન્દુ રાષ્ટ્ર પણ બનાવવાનું છે, આપણે એ પણ ન ભૂલવું જોઈએ. ડોક્ટર નિકુલ પટેલ, હવે સવાલ એ છે કે સામાજિક વ્યવસ્થા બગડે એક એવી વાત આવી છે, કેવી રીતે માની શકાય? કારણ કે જો તમારે વિકાસ કરવો છે તો જાતિ ગણતરીની કોઈ જરૂર નથી. તમામ જાતિ જ્ઞાતિ જે આધારિત છે, અથવા જે પ્રશાંતભાઈએ કહ્યું કે તમે અનામતને બંધારણીય અધિકાર છે તેને કેવી રીતે ડામશો? ઓલરેડી આ વ્યવસ્થા છે કે જે કદાચ પીછળો વર્ગ છે અથવા જે પાછળ રહી ગયો છે વિકાસમાં, એને આગળ લાવવા માટેની નીતિ છે, પછી આ નવું શું કામ ઉભું કરવાની જરૂર છે? મેં કીધું એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી એવું નથી ઈચ્છતી કે ભાઈ આમાં કઈ આવું બહાર આવે, કારણ કે એમનો એક અલગ લેવલનું, એમને તમે જો તરત જ હિન્દુ મુસ્લિમની વાત ઉપર આવી ગયા. આપણે જો એ હિન્દુ ધર્મ કે મુસ્લિમ ધર્મ એવું ધર્મની વાત નથી, અહીંયા જે સમાજના પ્રતિનિધિત્વની વાત છે ને, આપણે જોઈએ છીએ કે ભાજપની અંદર બી ઘણા સમાજ લોકો આવીને ઉભા રહે કે અમારા લોકોને એમએલએ બનવું છે, અમારા લોકોને મુખ્યમંત્રી બનાવો, અમારા સમાજના લોકોને મિનિસ્ટર બનાવો. એમની પાર્ટીમાં બી ઘણી બધી વાતો બહાર આવતી હોય છે ને, આપણે એને પેપર મીડિયામાં બી સાંભળ્યું છે, અને ઘણી વાર એવું બી સાંભળ્યું કે પાટીદાર મુખ્યમંત્રી બનાવો. તો આ શું કામ થઈ રહ્યું છે? તો એના માટે તમે જો તો જેનો જેટલી વસ્તી એની એટલું રિસોર્સિસ, આપણે ગુજરાતનું બજેટ જોઈએ તો ગુજરાતનું બજેટ છે 3.25 લાખ કરોડ રૂપિયા, અને એની સામે જયારે આપણે અનુસૂચિત જનજાતિ માટેનું બજેટ જોઈએ તો શું એ વસ્તી આધારિત છે?
એટલે આ એક કન્સેપ્ચ્યુઅલ થોટ પ્રોસેસ છે કે જે રિસોર્સિસ અવેલેબલ છે એને સરખા ભાગે, કે જે એમના વસ્તી આધારિત હોય એમના એમને એ રીતના ડિસ્ટ્રીબ્યુટ થવું જોઈએ, એમને એ પ્રમાણે પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એમને એ પ્રમાણે લાભો મળવા જોઈએ. તો એની જે વાત કરવામાં આવી છે એટલે અમે આ પ્રશ્ન મૂક્યો છે. અને જાતિ આધારિત કોઈ ચર્ચા થશે કે ગણતરી થશે તો એનાથી કોઈ સમાજનો વિકાસ ઊંધાઈ જશે, ક્યાં તો સમાજ વચ્ચે કોઈ જાતના આક્રોશ ઉભા થશે એવું કરશે બી એવું મને લાગતું નથી. કારણ કે રિઝર્વેશન તો લગભગ આપણા દેશની અંદર મૂળભૂત બંધારણમાં છે, જે રીતના આપણા પેનલ મેમ્બરે કીધું, અને મેં મારી શરૂઆત જ મહિલા આરક્ષણ થી કરી. તો શું આ એક જાતનું મહિલા અને પુરુષ વચ્ચે ઝઘડો કરવાનો મુદ્દો છે? પણ ના, એ એક જાતનું પ્રતિનિધિત્વ વધારવાનો એક કન્સેપ્ટ છે, અને એના આધારે જો થશે તો આવનારા દિવસોમાં રિઝર્વેશન પોલિસીમાં બી ચેન્જીસ આવશે, અને માળખાગત સુવિધાઓમાં બી બદલાવ આવશે, શૈક્ષણિક સંસ્થાઓમાં બી બદલાવ આવશે. જેવું કીધું, ઓબીસીની વસ્તી અત્યારે 27% સુધી મર્યાદિત છે, અને ગણતરીની અંદર જો એવું આવે કે 40% થઈ ગયું છે તો ડેફિનેટલી એનો લાભ એ વસ્તીને મળવાનો છે. તો આ જ એક કન્સેપ્ચ્યુઅલ થોટ પ્રોસેસ છે કોંગ્રેસનો, કે ભાઈ જે બી લોકો છે એને પોતાના વસ્તી આધારિત, કારણ કે આપણો દેશ જે છે એ પ્રતિનિધિત્વ વસ્તી આધારિત છે, કે ભાઈ કોર્પોરેશનમાં તો આટલાનો પ્રતિનિધિ, વિધાનસભામાં તો આટલાનો પ્રતિનિધિ, લોકસભામાં તો આટલાનો પ્રતિનિધિ, તો એવું આવનારા દિવસોમાં મોડિફિકેશન બી આવી શકે છે. ચલો પ્રશાંતભાઈ, ખાસ બંને પક્ષોની જે દલીલો આપણે સાંભળી રહ્યા છે, ખાસ તો પ્રતિનિધિત્વ વધારવાનો કન્સેપ્ટ છે નિકુલભાઈનું કેવું છે. બીજી તરફ જુઓ કે જયારે જાહેરાત થાય છે ત્યારે પ્રધાનમંત્રી આ સમાજમાંથી આવે છે, રાષ્ટ્રપતિ દલિત સમાજના, આ રાષ્ટ્રપતિ આદિવાસી સમાજના, આ પણ જયારે વાતો થતી હોય ત્યારે શું માનવું છે કે ખાસ તો 2011માં જ્ઞાતિ જનગણના થઈ હતી અને એનો રિપોર્ટ જાહેર કરવાનો હતો, એનો ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક વિરોધ કર્યો હતો એવું કોંગ્રેસનો આક્ષેપ છે. અને બીજી વસ્તુ કે વર્ગ વિગ્રહ વધે તેવી શક્યતા ક્યાંક દેખાઈ રહી છે કે અમારા જ્ઞાતિનું પ્રતિનિધિત્વ આટલું છે તો એને આટલું, આટલી સંખ્યા છે તો આટલું પ્રતિનિધિત્વ મળવું જોઈએ મંત્રી કે મુખ્યમંત્રી એ પ્રમાણે? અત્યારે અનામત આધારિત આપણે ખાલી જે રિઝર્વ સીટ છે, જેટલી પણ એસસી એસટી રિઝર્વ સીટ આપણે બંધારણ મુજબ જે ચાલે છે કે વિધાનસભા હોય કોર્પોરેશન હોય એ અનામત આપણે બધી રીતે રાજકીય રીતે આપીએ છીએ. ઓબીસી નથી આપતા હજી પણ ક્યાંક ને ક્યાંક, એ ઓબીસી વસ્તી કરતા બી મત બેંકના આધારે આપવામાં આવે છે, એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય. અહીંયા પટેલને જ ઉભો રાખવો પડે, પાટીદારને જ આ સીટ આપવી પડે, અહીંયા આ સીટ ઓબીસી ઠાકોરને જ આપવી પડે, અહીં આ સીટ કોળીને જ આપવી પડે. આ આપણે આ ઉભું કોણે કર્યું છે? રાજકીય પક્ષોએ જ કર્યું છે ને. જસદણમાં અમારે કોળીને જ આપવી પડે, મહેસાણામાં પાટીદારને જ ટિકિટ આપવી પડે, એ ટિકિટોની ફાળવણીએ જ આ બધું ઉભું કર્યું છે. અને એટલા માટે જાતીય જનગણનાની માંગ ઉઠી છે, કારણ કે એનાથી એક મત બેંક ખબર પડશે. આનાથી કોઈ પ્રજાને હિતના કલ્યાણના કાર્યો નથી થવાના, કારણ કે ઓલરેડી એ તો ક્યાંક ને ક્યાંક અન્યાયમાં છે. અને આમ જોવા જાઓ તો ઉપરથી રાજકારણને તમે ધીરે ધીરે જોતા, એમને તો અનામત નાબૂદ કરવું છે, કે નાબૂદ કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે બધું, કે ભાઈ બધું ઝીરો કરી નાખો. કારણ કે અનામતના, જો અનામત છે એના ફાયદા ઘણા છે, સામે ગેરફાયદા એ ઘણા છે. આજે આપણે બી ઘણી જગ્યાએ જોઈએ છે કે કેલિબર કે મેરિટ ના હોય એ વ્યક્તિને મેડિકલમાં એડમિશન ઇઝીલી મળે, અને 75-80% વાળા સ્ટુડન્ટને ના મળતું હોય, એ ઘણા ફાયદા ગેરફાયદાની વાત અલગ છે. પણ હવે બંધારણીય અધિકાર જે પહેલેથી મળ્યો છે એના આધારે તમે આ ઉભું ક્યાંથી કર્યું છે? રાજકીય અખાડામાંથી થયેલું છે. ભાઈ, અનામત ખતમ કરવાનો કારસો છે? હું તો માનું છું કે અનામત ક્યાંક ને ક્યાંક ખતમ કરી નાખવું છે, કે આ હોવું જ ના જોઈએ. અત્યારે જે અસમાનતા છે ને અનામતના હિસાબે છે, અનામત જતું રહેશે તો બધી સમાનતા આવી જશે. અમીર ઓર અમીર, ગરીબ ઓર ગરીબ. દિલીપભાઈ, એક સેકન્ડ, મને એક સેકન્ડ કહેવું પડશે. બોલો બોલો પ્લીઝ. અનુસૂચિત જાતિ અને જનજાતિની અનામત, એના આધાર અલગ છે. અનુસૂચિત જાતિની અનામતનો આધાર છે અસ્પૃશ્યતા, અને અનુસૂચિત જનજાતિની અનામતનો આધાર છે વનવાસી. આ બંનેને આપણી બક્ષી પંચની અનામત સાથે જોઈન્ટ ન કરી શકાય. બક્ષી પંચનો કોઈ બી કેન્ડિડેટ ઉભો રહે ત્યારે સર્વ લોકો એને મત આપીને ચૂંટી લાવે છે, પરંતુ આજે પણ કોઈ પણ અનુસૂચિત જાતિનો વ્યક્તિ ઉભો રહે તો એ ચૂંટાતો નથી. એટલે પોલિટિકલ અનામત અને 10 વર્ષ માટે જ આપી હતી, પણ આજે પણ 10 વર્ષની અંદર આપણે એક્સટેન્ડ કરવી પડે છે, કારણ કે એ બેઝ લાવી નથી શક્યા. તો એ વાત ચોક્કસ છે કે બક્ષી પંચના વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક મેડિકલની અંદર એડમિશન બાબતે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થી કરતા ઓછા વધારે માર્ક હોય તો એ નથી મળતું. અનુસૂચિત જાતિ તો હવે પરેલી લાવી ગઈ છે, પણ અનુસૂચિત જનજાતિને પણ એનો અવસર મળવો જોઈએ, કારણ કે એ એકવાર એને એડમિશન પૂરતું છે, બાકી ભણવા માટે તો એને ડોક્ટર બનવા માટે તો એને ભણવું જ પડશે. અને 50% અનામત, સાહેબ 50% અનામત તમારા માટે રિઝર્વ છે.
ઓકે અશ્વિનભાઈ, એટલે ભારતીય જનતા પાર્ટી નું સ્પષ્ટ માનવું છે કે ભલે વસ્તી ગણતરી થાય પરંતુ એના આંકડા જાહેર ન થાય, કોંગ્રેસ લોકોને ભ્રમિત કરી રહ્યું છે અને જાતિઓમાં સમરસતા જળવાય અને એના કારણે આંકડા જાહેર ન થવું જોઈએ, વિઘટન થતું હોય એટલે ન જાહેર થવા જોઈએ, ભાજપનું અશ્વિનભાઈનું સ્પષ્ટ માનવું છે. નિકુલભાઈ કહી રહ્યા છે કે 33% મહિલા અનામત કેમ, જાતિ આધારિત જનગણનાનો વિરોધ કેમ થઈ રહ્યો છે, કારણ કે જે રિસોર્સિસ છે અત્યારે ઉપલબ્ધ છે તે વસ્તી આધારિત લાભ મળવો જોઈએ, પ્રતિનિધિત્વ વધારવાનો કન્સેપ્ટ છે. અને પ્રશાંતભાઈએ સરસ વાત કરી કે રાજકીય દબાણ વધ્યું છે કારણ કે જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ થયો છે, અનામત એમણે કહ્યું બંધારણીય અધિકાર છે તેને કેવી રીતે જનગણનાનો એનો આધાર શું છે, એની મેથડ શું છે, એ પણ અગત્યનું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ પ્રશાંત ગઢવી, અશ્વિન બેંકર અને નિકુલ પટેલ ત્રણે ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. નમસ્કાર. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ, કેટલી જરૂરી જાતિગત જનગણના. ફરી મળીશું નવા વિષય વસ્તુ અને મુદ્દા સાથે. આપ જોતા રહો ગુજરાત ન્યૂઝ. નમસ્કાર. થેન્ક યુ.